नमस्कार। आजना महत्वपूर्ण समाचारों विषे जाणीए तो नेचरल गेसना भाव में पहली ऑक्टोबर थी वधारानी शक्यताओ रहेली छे। तो मित्रों सीएनजी सहित ना भाव वच्चे उपरांत आगर मित्रों वात करिए तो आ वर्षे नवरात्रि 100% बगड़वानी गमे ते नोरते वरसाद आवशे तेवी अंबालाल पटेल नी आगाही करवामां आवी छे। आगर मित्रों वात करिए तो राजकोट ना जसदन नी एपीएमसी मां कपासना महत्तम भाव ₹10,000 रह्या छे। ए उपरांत मित्रों आगर वात करिए तो मोदी सरकार नो पासपोर्ट ने लईने सौथी मोटो निर्णय लेवामां आव्यो छे। पोलीस क्लियरन्स सर्टिफिकेट मळी जैसे सरलता थी। अगर मित्रों बात करिए बिजनेस विषय तो गगड़तो रुपियो मोघवारी नी आग ने भड़कावशे, रोजगारी नी तको घटशे, जाणो तमने केटली असर थशे। उपरांत वात करिए सोना विषय तो सोनाना भाव विषय वात करिए तो मित्रों सोनू विश्व बजार पाछळ घट्या पछी डॉलर सामे रुपियो तूटता फरी उंचकायो। ए उपरांत वात करिए अगर तो पहली ऑक्टोबर थी क्रेडिट डेबिट कार्ड नुं टोकनाइजेशन, आ कारणे जरूरी छे टोकनाइजेशन, तो आरबीआई ना नवा नियमो लागू थवाना छे। आगर मित्रों वात करिए तो डूंगरीना भाव विषे तो नाफेडनी स्टोर करेली डूंगरी थई रही छे खराब, भाव वधारा माटे तैयार रहेजो। तो मित्रों आ तमाम जानकारी आ वीडियो में मेळवीए ए पहला जो तमे अमारी चेनल पर नवा हो तो सौप्रथम वीडियो ने लाइक करी चेनल ने सब्सक्राइब करी देजो। तो मित्रों वात करिए नेचरल गेसना भाव विषे तो आगामी पहली ऑक्टोबर थी देश में नेचरल गेसना भाव में वधारो थवानी संभावना छे। जो नेचरल गेसना भाव में वधारो थाय तो तेना पगले इलेक्ट्रिसिटी, फर्टिलाइजर अने सीएनजीना भाव पण वधी जशे। केन्द्र सरकार जो छेल्ली घड़ीए 8 वर्षथी चाली आवती फॉर्म्युलाना अमल में कोई फेरफार न करे तो नेचरल गेसना भाव में वधारो चोक्कस मनाय छे। केन्द्र सरकार द्वारा 2014 वर्ष में 1 एप्रिल अने 1 ऑक्टोबरना रोज नेचरल गेसना भाव जाहिर करवामां आवे छे। रशिया युक्रेन युद्ध बाद गेसना भाव में जे वधारो थयो छे तेनी कर वरी नथी। सरकारी कंपनीओ ओएनजीसी ओइल इंडियाना द्वारा उत्पन्न थतो गैस हालनी फॉर्म्युलाना आधारे मिलियन ब्रिटिश थर्मल यूनिटना $6.1 किंमते वेचाय छे। बीजी तरफ आंतरराष्ट्रीय स्तरना मूल्यांकन मुजब आ भाव मिलियन ब्रिटिश थर्मल यूनिटना $9 छे। जो कि केन्द्र सरकारे आ फॉर्म्युलानी समीक्षा माटे आयोजन पंचना पूर्व सभ्य किरीट परीखना वड़पण हेठळ समिति रची छे। आ समितिने ग्राहकों माटे नेचरल गैसनी वाजबी किंमत केटली राखवी ते सूचववा जणાવાયું છે। આ સમિતિના રિપોર્ટ ઉપર પણ 1 ઓક્ટોબરથી નવો ગેસ ભાવ વધારો કરવો કે ના કરવો એ નક્કી થઈ શકે તેમ મનાય છે। તો આગળ મિત્રો વાત કરીએ નવરાત્રી વિશે તો હાલ ખેલાડીઓને એક જ પ્રશ્ન છે, નવરાત્રી દરમિયાન વરસાદ પડશે કે નહીં? કોરોનાના 2 વર્ષ બાદ માંડ ગરબા રમવાની તક મળી છે ત્યાં એકમાત્ર વરસાદનું વિઘ્ન આડે આવી શકે છે। ગુજરાતના દરેક શહેરો ગામડામાં આ વર્ષે ગરબા રમવા માટે અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે ત્યારે આ લાખો ખેલાડીઓ નિરાશ થાય તેવી આગાહી થઈ છે। ત્યારે 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે। આ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે। અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન વરસાદની આગાહી કરી છે। અંબાલાલ પટેલે જણાવ્યું કે તારીખ 8 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા છે। આ ચક્રવાતના લીધે ગુજરાતનું હવામાન પણ પલટાઈ શકે છે, જેની અસર હાલ દેખાશે। ગુજરાતમાં ચોમાસાની વિદાય વચ્ચે કોઈપણ ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે। ચોમાસાના આ અંતિમ પડાવમાં અનેક વિસ્તારમાં વરસાદ પડી શકે છે। તો મિત્રો આગળ વાત કરીએ પાસપોર્ટને લઈને તો મોદી સરકારે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે કે પાસપોર્ટ માટે હવે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ લેવાનું સરળ થઈ જશે। મોદી સરકારે ઓનલાઈન પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર ખાતે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ લેવાની મંજૂરી આપી દીધી છે, જેને કારણે વિદેશ જવા માગતા નાગરિકોને મોટી રાહત મળશે। પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ માટે થઈ રહેલા ભારે ધસારાની સમસ્યા નિવારવા કેન્દ્રીય વિદેશ મંત્રાલય 28 સપ્ટેમ્બર 2022થી સમગ્ર ભારતભરમાં તમામ ઓનલાઈન પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર ખાતે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ લાગુ પાડવાની સુવિધા ઉમેરવાનો નિર્ણય કર્યો છે। વિદેશ મંત્રાલયના નિવેદનમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર પરથી પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટની દિશામાં મંત્રાલય દ્વારા લેવામાં આવેલ પગલાંને કારણે ભારતીય નાગરિકોને ફક્ત વિદેશમાં રોજગારી જ નહીં મળી રહે, પરંતુ શિક્ષણ, લાંબા ગાળાના વિઝા, ઇમિગ્રેશનના કિસ્સામાં પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટની માંગ પણ પૂરી કરશે। ભારતીય પાસપોર્ટ ધારકોએ રહેણાંકના દરજ્જા, રોજગાર અથવા લાંબા ગાળાના વિઝા અથવા ઇમિગ્રેશન માટે અરજી કરી હોય તેવા કિસ્સામાં તેમને પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ જારી કરવામાં આવે છે। તો આગળ મિત્રો વાત કરીએ કપાસના ભાવ વિશે તો રાજકોટની જસદણ એપીએમસીમાં કપાસના મહત્તમ ભાવ ₹10,000 રહ્યા હતા। તો મિત્રો કપાસના તારીખ 26/9/2022ના રોજ એપીએમસીના ભાવ આ પ્રમાણે છે। તો મિત્રો મગફળીના ભાવ તારીખ 26/9/2022ના રોજ એપીએમસીના ભાવ 4,000 થી 8,550 રહ્યા હતા। ચોખાના ભાવ એપીએમસીના ભાવ ₹1,250 થી 3,700 રહ્યા હતા। ઘઉંના એપીએમસીના ભાવ 1,925 થી 2,450 રહ્યા હતા, તેમજ બાજરીના ભાવ 1,000 થી 2,400 રહ્યા હતા। જુવારના ભાવ 1,750 થી 3,910 રહ્યા હતા।
तो मित्रों आगर हवे वात करिए सोनाना भाव विषे। तो मुंबई झवेरी बजार में आज सोनाना भाव आरंभ में नीचा खुल्या पछी वधी आव्या हता। करंसी बजार में रुपियो गबड़ता झवेरी बजार में सोना में घटाड़े बजार ने सपोर्ट मळ्यो होवानुं बजारना सूत्रोए जणाव्युं हतुं। दरमियान चांदीना भाव वधघटे नरम रह्या हता। विश्व बजार में बेतरफी वधघट जोवा मळी हती। वैश्विक सोनाना भाव 2.5 वर्षना तळिये उतर्या पछी फरी उंचकाया हता। ते उपरांत आगर मित्रों वात करिए पेट्रोल डीजलना भाव विषे। तो वैश्विक बजार में काचा तेल એટલે કે ક્રૂડ ઓઇલની કિંમતમાં 3 દિવસ બાદ વધારો જોવા મળ્યો છે। ક્રૂડની વાત કરીએ તો બ્રેન્ટ ક્રૂડની કિંમત વધીને બેરલ દીઠ 87.27 થઈ ગઈ છે, જ્યારે WTI પ્રતિ બેરલ 79.84 ડોલરની કિંમતે વેચાઈ રહ્યું છે। દેશની સરકારી તેલ કંપનીઓએ આજે સોમવારે સવારે 6 વાગે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કર્યા છે। દેશના 4 મહાનગરોની વાત કરીએ તો દિલ્હી, મુંબઈ, કોલકાતામાં ભાવમાં કોઈ ફેરફાર થયો નથી, પરંતુ ચેન્નાઈમાં પેટ્રોલની કિંમત વધીને 102.74 લિટર અને ડીઝલની કિંમત 94.33 રૂપિયા લિટર થઈ ગઈ છે। આ ઉપરાંત આસામ, છત્તીસગઢ, ગોવા, હરિયાણા અને હિમાચલ પ્રદેશમાં પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 0.53 રૂપિયા સુધીનો વધારો થયો છે। બીજી તરફ જમ્મુ અને કાશ્મીર, ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને પંજાબ સહિત કેટલાક અન્ય રાજ્યોમાં તે 0.59 રૂપિયા સસ્તું થયું છે। આ સિવાય ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ભાવ સ્થિર છે। પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ સવારે 6 વાગે બદલાય છે અને નવા દર જારી કરવામાં આવે છે। પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં એક્સાઇઝ ડ્યુટી, ડીલર કમિશન, વેટ અને અન્ય વસ્તુઓ ઉમેર્યા બાદ તેની કિંમત મૂળ કિંમત કરતાં લગભગ બમણી થઈ જાય છે। આ જ કારણ છે કે આપણે આટલું મોંઘું પેટ્રોલ અને ડીઝલ ખરીદવું પડે છે। ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં ગાંધીનગરમાં 1 લિટર પેટ્રોલ 96.63 રૂપિયા પ્રતિ લિટર વેચાઈ રહ્યું છે, જ્યારે ડીઝલની કિંમત 92.38 રૂપિયા પ્રતિ લિટર છે। રાજસ્થાન શ્રીગંગાનગરમાં 1 લિટર પેટ્રોલ 113.49 રૂપિયા પ્રતિ લિટર વેચાઈ રહ્યું છે, જ્યારે ડીઝલની કિંમત 98.24 રૂપિયા પ્રતિ લિટર છે।